गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुसाक्षात्परब्रह्म तस्मै श्री गुरुवे नमः। हरिओम बेटा, आंकड़ा शास्त्र नी अंदर आपणो तीजा नंबर नु चेप्टर के जे चेप्टर नु मेन हेडिंग छे मध्यवर्ती स्थिति ना मापो, ए मापनी जे थियरी छे बेटा ए थियरी आपणे गया लेक्चर नी अंदर भण्या। तमे लोको जाणो छो ए प्रमाणे के मध्यवर्ती स्थिति ना मुख्य त्रण माप छे। कया कया? मध्यक, मध्यस अने बहुल। आ त्रण मापो मां सौथी श्रेष्ठ ने आदर्श माप कयो? तो के सर मध्य। तो बस आज मध्यक नो अभ्यास बेटा आज ना लेक्चर में आपणे करवानो छे। तो सौथी पहला जे आपणे जोवानुं छे बेटा ए टॉपिक छे मध्यक ना गाणितिक सूत्रो। तो आज ना दिवसे आपणे अभ्यास करीए छे बेटा मध्यक ना गाणितिक सूत्रो। तो मैं हेडिंग मार्यु मध्यक अने अहींया हुं लखी रह्यो छुं गणतरी ना उपयोगी सूत्र। मध्यक नो जो तमारे अभ्यास करवो होय तो अभ्यास करवा माटे एना उपयोगी सूत्र कया कया छे एनी आपणे चर्चा करीए छे। बेटा हवेथी जे दाखलाओ आपणे गणवाना छे, जे चेप्टर भणवाना छे आपणे, ए चेप्टर मां तमारे जनरली अलग अलग सूत्रोनो अभ्यास करवानो आवशे कोई पण टॉपिक नो। तो ए सूत्रोनो अभ्यास करती वखते माहितीને આપણે ત્રણ વિભાગની અંદર વહેંચી દઈશું, જેની અંદર સૌથી પહેલા વિભાગમાં હું લખી રહ્યો છું માત્ર અવલોકનો। अवलोकनो आपेला हो तो ज्यारे तमने मात्र अवलोकनो आपेला हो तो तमारे मध्यक मेळवानो कई रीते बेटा एनी आपणे चर्चा करी रह्या छीए। अहींया अलग अलग बे पद्धतिओ छे आपणी पास। आ बे पद्धतिनी अंदर पहला नंबर पर हूँ लखी रह्यो छूं सीधी रीत अने बीजा नंबर पर लखवानुं छे आपणे आडी रीत ने बेटा सीधी ने आडी ने बीजा नंबर पर लखवानुं छे आपणे टूंकी रीत टूंकी ने बेटा टूंकी रीत। फर्स्ट नंबर पर हेडिंग छे आपणुं सीधी रीत अने बीजा नंबर पर बेटा भणवानी छे आपणे टूंकी रीत। तो आ बंने पद्धतिए मध्यक मळे के मे जरा ध्यानथी समजजो। सीधी रीत लास्ट लेक्चर नी अंदर भणेला मध्यकનો સંકેત શું છે તો કે ભઈ x બાર છે એની વ્યાખ્યા આધી અવલોકનનો શું કરવાનો સરવાળો અવલોકનના સરવાળાને સંકેતમાં શું કહેવાય સિગ્મા xi છેદમાં શું મુકતા આપણે અવલોકનની સંખ્યા એને સંકેતમાં શું કહેવાય સ્મોલ n કહેવાય। તો સીધી રીતે મધ્યક મેળવવાનું ગાણિતિક સૂત્ર સિગ્મા xi ના છેદમાં n। તો સર ટૂંકી રીતે કઈ રીતે મળે? टूकी रीत कहेवाय टूकी पण मगजमारी छे ने बेटा बहु छे एमां एटले बने त्यां सुधी दाखलामां आपणे आ मगजमारी करवानी नथी। तो भी सूत्र जोई लीए आपणे टूकी रीते जो मध्यक आपणे जोईतो होय x बार तो x बार नुं सूत्र छे आपणी पासे a प्लस सिग्मा di ना छेदमां n। आ एनुं गाणितिक सूत्र छे a प्लस सिग्मा di ना छेदमां n के ज्यां एनी समजूती बेटा जोई पड़े के ज्यां a सर a एटले शुं એનો મતલબ થાય એબીસીડી નો એ જે પહેલો છે એનો મતલબ થાય ધારેલો મધ્યક। તમારે આપેલી અલગ અલગ પ્રકારની જે xi ની કિંમત છે સંખ્યા છે અવલોકનો છે એમાંથી કોઈ એક કિંમતને તમારે a તરીકે ધારી લેવાનો છે।
તમે જે ધારો ને સંખ્યા એને કહેવાય ધારેલો મધ્ય એને સંકેતમાં શું કહીશું આપણે એ કહીશું તો સર di કઈ રીતે મળે તો di નું સૂત્ર છે બેટા આપણી પાસે xi માઈનસ a તમારે xi ની જેટલી પણ કિંમત છે ને બેટા એ બધી કિંમતમાંથી ધારેલો મધ્ય એ તમારે બાદ કરવાનો છે એ તમે બાદ કરશો એટલે આપણને શું મળી જાય di એટલા માટે આ જે મગજ મારી છે ને એ પ્રેક્ટિકલી દાખલામાં આપણે ગણવાના નથી આપણે જનરલી દાખલાઓ બધા કઈ પદ્ધતિએ ગણીશું બેટા સીધી પદ્ધતિએ અને એ જ પદ્ધતિની વાત બેટા આપણે આ ચેપ્ટરના પ્રેક્ટિકલી દાખલાની અંદર કરવાના છે તો આનો ઉપયોગ ક્યારે કરવાનો માત્ર શું આપેલા હોય અવલોકનો આપેલા ચલો d પર આપણે લઈએ છીએ જેની અંદર લખું છું હું કે જ્યારે અવલોકન અને આવૃત્તિ આપેલી હોય अवलोकन આપેલા હોય અને અવલોકનની સાથે શું આપેલી હોય આવૃત્તિ તો અવલોકનને સંકેતમાં શું કહેવાય xi અને આવૃત્તિ એટલે કે ફ્રીક્વન્સી એને સંકેતમાં કહેવાશે fi જ્યારે તમારા દાખલામાં xi આપેલી હોય અવલોકનો આપેલા હોય અને દાખલામાં fi આપેલી હોય આવૃત્તિ આપેલી હોય ત્યારે તમારે b નંબરના સૂત્રનો બેટા ઉપયોગ કરવાનો છે એની અંદર ફર્સ્ટ નંબર પર લઈએ છીએ આપણે સીધી રીત અને સામેની બાજુ બેટા બીજા નંબર પર લઈએ છીએ આપણે ટૂંકી કે જેનો પ્રેક્ટિકલી દાખલામાં આપણે બને ત્યાં સુધી ઉપયોગ કરવાના નથી સીધી રીત સર સીધી રીતે મધ્યક મળે કે તો સીધી રીતે મધ્યક મેળવવા માટેનું સૂત્ર x બાર = અહીંયા ખાલી શું આપેલા હતા અવલોકન ખાલી xi તો સૂત્રમાં ખાલી xi નો ઉપયોગ કર્યો गुणाकार करी अने बाजू मां fi xi नी कॉलम बनावानी प्रेक्टिकली दाखला मां जोईशुं बेटा अने याद राखजो के अहींया जे n छे ने ए n नो मतलब थाय आवृत्ति नो सरवाळो चैप्टर नंबर 2 માં ઓલરેડી સંકેતોમાં જોઈ ચૂક્યા છે આપણે થી ઓછા ને થી વધુમાં બેટા એ અલગ અલગ જે આવૃત્તિ આપેલી હોય ને એ બધાના સરવાળાને શું કહેવાશે બેટા n કહેવાશે સર ટૂંકી રીતે જોઈતું હોય તો શોધવું પડે સેમ આ જ સૂત્ર અહીંયા di ની આગળ શું લાગી જાય fi તો x બાર = a + સિગ્મા fi di ના છેદમાં n અહીંયા પણ તમને બેટા di જે મળ્યો હોય એના ગુણાકાર તમારે fi ની સાથે કરવો પડે તો આપણને ટૂંકી પદ્ધતિએ મધ્ય મળીએ આનો ઉપયોગ ક્યારે કરવાનો અવલોકન અને આવૃત્તિ આપેલી હોય ત્યારે નંબર c એ લઈએ છીએ આપણે ત્રીજા નંબર પર જ્યારે વર્ગ અને આવૃત્તિ આપેલી હોય જ્યારે તમને દાખલાની અંદર પહેલી જે કોલમ છે ને બેટા એ પહેલી કોલમમાં તમને લોકોને વર્ગ આપેલો હોય અને એની બાજુમાં તમને fi આપેલી હોય થી ઓછા ને થી વધુ બનાવતા તો આ ટાઈપનું આવૃત્તિ વિતરણ ઘણી બધી વાર ભણી ચૂક્યા બેટા આપણે કે જેમાં પહેલી કોલમમાં વર્ગ આપેલા હતા બીજી કોલમમાં આવૃત્તિ fi આપેલી હતી અને થી ઓછા ને થી વધુ આપણે બનાવતા હતા તો આ ટાઈપની સિચ્યુએશનની અંદર મધ્યક મળે કે તો ફર્સ્ટ નંબર પર લખું છું બેટા અહીંયા હું સીધી રીત અને સેકન્ડ નંબર પર લખી રહ્યો છું અહીંયા હું ટૂંકી તો હવે સમજવાનું એ છે કે સર આ પદ્ધતિ પ્રમાણે આપણને મધ્યક મળશે કઈ રીતે જોઈએ બેટા વર્ગ આપેલો હોય વર્ગ તો યાદ કરો ચેપ્ટર નંબર 2 માં આપણે વર્ગને આધારે મધ્ય કિંમત મેળવતા મધ્ય કિંમત કઈ રીતે મળતી અધસીમા વત્તા ઉધ્વસીમા ભાગ્યા કેટલા કરતા 2 તો આ જે મધ્ય કિંમત છે ને એ મધ્ય કિંમત જ બેટા xi કહેવાય તો તમે વર્ગ આપેલા હોય વર્ગ પરથી તમને લોકોને સૌથી પહેલા xi બેટા મેળવતા આવડે કે નહીં વર્ગ પરથી શું મેળવી લો xi ને xi મળી એટલે સેમ આ જ દાખલો થઈ ગયો તો અહીંયા જે સૂત્ર છે મધ્યકનું એ કોઈ ફેરફાર આવશે નહીં સેમ ઉપરનું સૂત્ર સિગ્મા fi xi ના છેદમાં n તો દાખલામાં આપણને સીધી રીતે મધ્યક મળ્યું છે ટૂંકી રીતે હા એમાં તમારે એક ફેરફાર કરવો પડશે x બાર = a + સિગ્મા fi di ના છેદમાં n ગુણ્યા c જ્યાં c એટલે કે વર્ગ લંબાઈ દરેકે દરેક વર્ગની જે સ્પેસિફિક વર્ગ લંબાઈ છે ને બેટા એ તમારે ગુણાકારમાં અહીંયા દર્શાવવી પડે
तो मध्ययुगना दाखलाओ ज्यारे आपणे गणवा जई रह्या छीए तो एना पहेला तमने लोकोने आ अलग अलग प्रकारना त्रण सूत्र बेटा याद होवा जोईए। अवलोकनो आपेला होय तो आस्त्र लेवानुं, अवलोकनने आवृत्ति होय तो आनो उपयोग करीशुं, वर्गने आवृत्ति बेटा आपेली होय तो आनो उपयोग आपणे करीशुं। हरिओम बेटा, मध्ययुगना गाणितिक सूत्रनो आपणे अभ्यास करी चुक्या छीए। आज सूत्रनो प्रेक्टिकली उपयोग करता बेटा आजना दिवसे आपणे शीखवाना छीए अने एना माटे आ चेप्टरना दाखलाओ शुरू करीए छीए अने दाखलाओ माटे आपणे सौथी पहेला बेटा स्वाध्याय 3.1 शुरू करीए छीए। त्रणे त्रण रीत मात्र अवलोकनो आपेला होय त्यारे दाखलो कई रीते गणाशे, अवलोकन अने आवृत्ति आपेली होय त्यारे दाखलो कई रीते गणाशे अने वर्ग अने आवृत्ति आपेली होय त्यारे दाखलो कई रीते गणाशे ने ए आजना दिवसे बेटा आपणे शीखवानो छे। तो सौथी पहेला दरेक विद्यार्थी मित्रोनुं ध्यान बेटा दाखला नंबर एक पर रकम जरा ध्यान दी जुओ। एक नर्सरी में वावेला छोड़नी सप्ताह दीठ वृद्धि नीचे प्रमाणे छे, एमां जो तमने अवलोकन आप्या छे 1.0 3.2 1.4 एवा अलग अलग अवलोकनो छे। छोड़नी वृद्धिनो मध्यक शोधो। सौथी पहेला तमे ध्यानथी ए जुओ के दाखलामां तमने शुं आपेलुं छे, मात्र अवलोकनो, तमने आवृत्ति आपेली नथी। અને આ જે અવલોકનો છે બેટા એ અવલોકનને સંકેતમાં શું કહેવાય તો કે સર xi કહેવાય। xi ની કિંમત જો દાખલામાં કઈ કઈ આપેલી છે તો પહેલી કિંમત છે 1.0 ત્યાર પછી 3.2 ત્યાર પછી 1.4 ત્યાર પછી તો કે સર 1.9 ત્યાર પછી 2.4 એના પછી 1.6 ત્યાર પછી 1.4 એના પછી 2.1 ત્યાર પછી 1.3 અને છેલ્લે બેટા આપેલું છે આપણને 1.5। આ અલગ અલગ અવલોકનો છે। સૂત્ર યાદ કરો, માત્ર અવલોકનો જ્યારે આપેલા હોય અને દાખલામાં તમારે જ્યારે મધ્યક શોધવાનો હોય તો મધ્યકની કિંમત મળે કઈ રીતે, મધ્યકનો સંકેત શું છે બેટા x બાર। ચલો માત્ર અવલોકન માટે સૂત્ર સિગ્મા xi ના છેદમાં n, સિગ્મા xi એટલે અવલોકનોનો સરવાળો। તો બધા વિદ્યાર્થીઓ કેલ્સીમાં લાગી પડો, ચાલો આ બધા અવલોકનનો દરેક વિદ્યાર્થી મિત્રો એ સરવાળો કરવાનો છે। 1+3.2+1.4+1.9+2.4 એમ આપેલા બધા અવલોકનનો સરવાળો કરો તો ટોટલ તમને કેટલું મળ્યું બેટા 17.8। કેટલું આવ્યું 17.8 છેદમાં n, એટલે n એટલે અવલોકનની સંખ્યા જે ગણવી પડે, ગણો સંખ્યા ધ્યાનથી 1 2 3 4 5 6 7 8 9 અને 10, ભૂલથી આ બે અવલોકન ગણાય ન જાય ધ્યાન રાખજો, વચ્ચે પોઈન્ટ છે, અલ્પવિરામ નથી। તો કેટલા અવલોકનો થયા 10 થયા। ચલો કેલ્સીમાં કરો ભાગાકાર, 17.8 ભાગ્યા 10 તમે કેલ્સીમાં કરો બેટા તો x બાર નો જવાબ આપણો કેટલો મળ્યો 1.78। કેટલું સેલ્ફ આવો દાખલો સેક્શન સી માં તમને એક્ઝામમાં બેટા 2 માર્ક્સ ની અંદર પૂછાય, માત્ર અવલોકનો આપેલા હોય ને તો દાખલો તમારે બેટા આ પ્રમાણે ગણવાનો છે, સિમ્પલ છે। બીજો દાખલો બેટા અત્યારે ગણવો શક્ય નથી, આમ જુઓ તો આ કે પહેલા તમારા માઇન્ડમાં મારે મધ્યકનો કન્સેપ્ટ ક્લિયર કરવો પડશે। તો બીજો દાખલો થોડી વાર માટે સાઈડ પર મૂકીને આપણે જઈએ છીએ બેટા દાખલા નંબર 3 પર। આ કે પહેલા આપણે ત્રણેય પદ્ધતિઓ લઈ લઈએ। ચલો દરેક વિદ્યાર્થી મિત્રો ધ્યાન પર રકમ પર દાખલા નંબર 3 પર જુઓ। એક મોટા જથ્થામાંથી પસંદ કરેલ વિવિધ સ્ક્રૂના વ્યાસ મિમીમાં નીચે કોષ્ટકમાં આપેલા છે। કોષ્ટકમાં જુઓ, પહેલી કોલમમાં સ્ક્રૂનો વ્યાસ મિમીમાં આપ્યો છે 30 35 40 45 50 અને 55 અને બીજી કોલમમાં સ્ક્રૂની સંખ્યા 4 10 15 8 5 અને 3 અને છેલ્લે છે કે બે સ્ક્રૂના વ્યાસનો મધ્યક શોધો। અહીંયા પણ મધ્યક શોધવાનો છે પણ રકમ તમે ધ્યાનથી જુઓ બેટા, અહીંયા રકમમાં તમને માત્ર અવલોકનો આપેલા નથી, કેટલી કોલમ છે 2 કોલમ છે, મતલબ અવલોકનની સાથે આપણને શું આપેલી છે આવૃત્તિ પણ આપેલી છે। તો સૌથી પહેલા દાખલામાં કોષ્ટક બનાવી દઈએ, અવલોકનને સંકેતમાં શું કહેવાય xi કહેવાય। સો xi ની કિંમત ધ્યાનથી જુઓ તો xi ની પહેલી કિંમત છે 30, ત્યાર પછી આપણને આપ્યા છે બેટા 35, એના પછી 40, ત્યાર પછી 45, ત્યાર પછી 50 અને ત્યાર પછી બેટા આપ્યા છે આપણને 55। તો આ મળી ગઈ બેટા આપણી xi ની કિંમત। બાજુમાં આવૃત્તિ મતલબ fi આપણને આપેલી છે, fi ની સંખ્યા જુઓ ધ્યાનથી શું છે 4, ત્યાર પછી 10, ત્યાર પછી 15,
ત્યાર પછી 8 એના પછી 5 એના પછી 3 પ્રશ્ન થાય કે સર xi અને fi એ ખબર કેમ પડે પહેલી કોલમ xi ની જ હોય ને બીજી કોલમ કોની હોય fi આવૃત્તિ ની જ હોય એ તમારે બહુ ટેન્શન લેવાની જરૂરિયાત નથી ચલો અહીંયા બેટા આપણી પહેલી કોલમ આપણને xi ની મળી ગઈ અને બીજી કોલમ મળી ગઈ આપણને fi ની હવે દાખલો ગણવાનો કઈ રીતે એ જરા ધ્યાનથી સમજજો સૌથી પહેલું તમારું કામ તમારે આ fi ની કોલમ નું ટોટલ કરવાનું છે ચલો બધા વિદ્યાર્થીઓ એટલે કે LCM માં ટ્રાય કરો 4 પ્લસ 10 પ્લસ 15 પ્લસ 8 પ્લસ 5 પ્લસ 3 કેટલા આવ્યા 45 તો દાખલાની અંદર 45 ને બડે એને n કહેવાય તો દાખલામાં n ઇઝ ઇક્વલ ટુ આપણને કેટલા મળી ગયા 45 મળી ઓ દાખલામાં માત્ર અવલોકનો નહી અવલોકનની સાથે બેટા આપણને આવૃત્તિ આપેલી છે તો સૂત્ર છે ને એ થોડુંક આપણે ચેન્જ કરવું પડશે આપણને જો આ દાખલા માટે મધ્યક જોઈતો હોય તો મધ્યકનો સંકેત છે x બાર અને x બાર નું સૂત્ર આવશે સિગ્મા fi xi ના છેદમાં n કયું સૂત્ર સિગ્મા fi xi ના છેદમાં n તો અહીંયા તમારે એક કોલમ બનાવવી પડશે બેટા કઈ કોલમ તો fi xi ની કોલમ ખાસ ધ્યાનથી સમજજો બેટા તો બાજુમાં એક કોલમ બનાવીશું આપણે fi અને xi સર આ કોલમ બને કેમ સિમ્પલ છે ગુણાકાર કરવાથી કોનો કોનો ગુણાકાર તો કે ભાઈ fi અને xi તો આ fi છે ને આ શું છે xi છે તો આ બંને કોલમનો કરવાનો ગુણાકાર ચલો બધા વિદ્યાર્થીઓ કેલ્સીમાં બેટા ટ્રાય કરો 4 ગુણ્યા 30 કેલ્સીમાં કરો કેટલા આવ્યા તો કે સર 120 10 ગુણ્યા 35 કેલ્સીમાં કરો કેટલા આવ્યા કે ભાઈ 350 15 ગુણ્યા 40 બેટા કેલ્સીમાં ટ્રાય કરો કેટલા આવ્યા તો કે સર 600 8 ગુણ્યા 45 કેલ્સીમાં ટ્રાય કરો કેટલા આવ્યા બેટા 360 5 ગુણ્યા 50 કેલ્સીમાં કેટલા આવ્યા 250 અને 55 ગુણ્યા 3 કેલ્સીમાં કેટલા આવ્યા 165 હવે તમારે કરવાનો છે આ બધાનો સરવાળો ચલો કરો સરવાળો 120 પ્લસ 350 પ્લસ 600 પ્લસ 360 પ્લસ 250 પ્લસ 165 તમારી કેલ્સીમાં જીટી ની બેટા સ્વીચ છે ને એ ગ્રાન્ડ ટોટલ એનો પણ યુઝ તમે ડાયરેક્ટ ટોટલ માટે કરી શકો છો તો ટોટલ તમને કેટલું મળે છે બેટા 1845 એને કહેવાય fi xi fi xi સિગ્મા સિગ્મા fi xi એટલે મળી ગયા 1845 સૂત્ર મૂકેલું છે કિંમત મૂકી દઉં સિગ્મા fi xi ની કિંમત છે 1845 છેદમાં n ની કિંમત કેટલી છે 45 1 2 3 4 5 6 n મૂકવાના નથી fi જ્યારે આપેલી હોય ત્યારે n નો મતલબ થાય આવૃત્તિનો સરવાળો સર 45 45 બે ઉડી ગયા જવાબ 18 આવ્યો એવા ઘરના નિયમો બેટા બનાવવાના નથી ચલો કેલ્સીમાં ટ્રાય કરો 1845 ભાગ્યા 45 તો જવાબ તમારો બેટા x બાર નો કેટલો આવ્યો 41 તો જ્યારે અવલોકન અને આવૃત્તિ બંને આપેલી હોય ત્યારે દાખલો તમારો બેટા ગણાશે આ પ્રમાણે xi અને fi બંને આપેલી હોય ત્યારે વર્ગવાળો જે બાકી છે તો જોઈએ ચાલો દાખલા નંબર 4 જે તમને લોકોને આપેલો છે બેટા એ ચોથા નંબરના દાખલામાં તમે ધ્યાનથી જુઓ રકમ શું આપેલી છે વિદ્યાર્થીઓના એક સમૂહના એક કસોટીના ગુણ નીચે મુજબ છે ગુણ 0 થી 10 10 થી 20 20 થી 30 અલગ અલગ વર્ગ આપ્યા છે અને વિદ્યાર્થીની સંખ્યામાં 3 5 12 16 11 5 અને 4 આપ્યા છે અને પ્રશ્ન છે કે વિદ્યાર્થીના ગુણનો મધ્યક શોધો મધ્યક શોધવાનો છે દાખલામાં જો વર્ગ આપેલા છે યસ તો ત્રીજી જે પદ્ધતિ બાકી છે બેટા આવી ગઈ અહીંયા જોઈ લઈએ ચાલો પહેલી કોલમ હું બનાવું છું બેટા અહીંયા વર્ગની અને વર્ગ આપણને આપ્યો છે અહીંયા 0 થી 10 ત્યાર પછી તો કે ભાઈ 10 થી 20 ત્યાર પછી 20 થી 30 એના પછી 30 થી 40 ત્યાર પછી 40 થી 50 એના પછી 50 થી 60 અને છેલ્લે બેટા આપ્યું છે આપણને 60 થી 70 તો આ આપણી વર્ગની કોલમ બેટા કમ્પ્લીટ થઈ ગઈ વર્ગની બાજુમાં સીની કોલમ ઓવન આવૃત્તિની એને સંકેતમાં શું કહેવાય fi તો બીજી કોલમ બેટા બનાવું છું fi ની કિંમત જો ધ્યાનથી એની તો કે ભાઈ 3 5 12 16 11 5 અને 4 ચલો આ બેટા મળી ગયા આપણી fi ની કોલમ
दाखलामां तमने जे माहिती आपेली छे ए माहिती प्रमाणे दाखलामां तमारे शोधवानो छे मध्य। तो प्रश्न ए छे कि सर आ दाखला माटे मध्य मळशे केम। सौथी पहेलुं काम FI नुं करवानुं टोटल। चलो कैल्सीमां ट्राय करो, 3 + 5 + 12 + 16 + 11 + 5 + 4 કેટલો આવ્યો બેટા 56। એને કહેવાશે n। તો n ની કિંમત બેટા મળી ગઈ આપણને 56। ચલો n નું કામ આપણો આમ જો તો કમ્પ્લીટ થઈ ગયું। સર હવે શું કરવાનું છે? તો હવે જે દાખલામાં તમને લોકોને બેટા વર્ગ આપેલા છે એ વર્ગને આધારે તમારે બેટા દાખલાની અંદર xi ની કોલમ બનાવવી પડશે। કઈ કોલમ? xi ની કોલમ। આ xi ની કોલમ દાખલામાં બને કઈ રીતે એ જરા ધ્યાનથી સમજી લઈએ। तो दाखला नी अंदर बेटा बाजुमा कॉलम बनावु छु xi अने xi नो बेटा मतलब थाई मध्य कीमत। खास याद राखजो, ज्यारे तमने दाखला नी अंदर वर्ग आपेला होय अने तमारे xi नी कॉलम बनावानी होय तो xi नो बेटा मतलब थाई मध्य कीमत। अने मध्य कीमत दाखला मा तमने कई रीते मळे ने बेटा ए ऑलरेडी तमे लोको अगाउना चेप्टर नंबर 2 नी अंदर भणी चुक्या छो। तो सर मध्य किंमत दाखलामां मळे कई रीते? तो मध्य किंमत नो मतलब भाई अधसीमा प्लस उध्वसीमा एना भाग्या केटला करवाना? 2 करवाना। अधसीमा वत्ता उध्वसीमा भाग्या 2 जो आपणे करीए ने कैल्सीमा तो करो जोईए 0 वत्ता 10 भाग्या 2 तो केटला आव्या? तो के सर 5 आव्या। 10 वत्ता 20 भाग्या 2 केटला आव्या? 15 आव्या। 20 वत्ता 30 भाग्या 2 केटला आव्या? 25 आव्या। 30 વત્તા 40 ભાગ્યા 2 કેટલા આવ્યા? 35 આવ્યા। 40 વત્તા 50 ભાગ્યા 2 કેટલા થયા બેટા? 45 થયા। 50 વત્તા 60 ભાગ્યા 2 કેટલા આવ્યા? તો સર 55 આવ્યા। 60 વત્તા 70 ભાગ્યા 2 કેટલા આવ્યા? 65 આવ્યા। આ તમારી બેટા xi ની કોલમ કમ્પ્લીટ થઈ ગઈ, એટલે ટોટલ નું આપણને કામ નથી। આપણને દાખલામાં બેટા જોઈએ છે મધ્ય। तो सौथी पहला मध्यक शोधवा माटेनुं गाणितिक सूत्र जो आपणे मूकीए तो मध्यक x बार इज इक्वल टू एनुं गाणितिक सूत्र सेम आज लागू पड़शे। अगाउ होतुं एक ने सूत्र छे सिग्मा fi xi ना छेदमां n। तो पाछी हजी एक कॉलम दाखलामां बनाववानी। कई कॉलम? fi xi। अगाउना दाखलामां जे कॉलम आपणे बनावेली बेटा fi xi नी एज कॉलम ने फरी पाछी આપણે આ દાખલામાં રિપીટ કરવાની છે fi xi ની કોલમ। કઈ રીતે બને? તો fi અને xi બેનો કરવાનો ગુણાકાર। ચલો કેલ્સીમાં ટ્રાય કરો બેટા, 3 × 5 કેટલા આવ્યા? તો કે 15। 5 × 15 કેલ્સીમાં કેટલા આવ્યા? તો કે સર 75। 12 × 25 કેલ્સીમાં ટ્રાય કરો કેટલા આવ્યા? 300। 16 × 35 કેલ્સીમાં કરો બેટા કેટલા આવ્યા? 560। 11 × 45 કેલ્સીમાં ટ્રાય કરો કેટલા આવે બેટા? 495। 5 × 55 કેલ્સીમાં જુઓ કેટલા આવ્યા? 275। 4 × 65 કેલ્સીમાં કરો કેટલા આવે બેટા? 260। આ બધાનું જો તમે ટોટલ કરો તો આ ટોટલ ને કહેવાય સિગ્મા fi xi। ચલો કેલ્સીમાં કરી જુઓ, 75 આ 15 પ્લસ 75 પ્લસ 300 પ્લસ 560 પ્લસ 495 પ્લસ 275 પ્લસ 260 કેટલો આવે છે બેટા? 1980। આ ટોટલ મળી ગયો આપણને સિગ્મા fi xi નું સૂત્ર મૂકેલું છે, સૂત્રમાં કિંમત મૂકી દીધી। સિગ્મા fi xi ની કિંમત છે 1980 અને છેદમાં બેટા n ની કિંમત છે 56। કેલ્સીમાં કરો ભાગાકાર, 1980 ભાગ્યા 56 તો તમારો જવાબ તમને લોકોને કેટલો મળે છે બેટા? 35.36। અહીંયા મારે તમને એક વસ્તુની બેટા ખાસ વાત કરવી છે કે આપણા આંકડા શાસ્ત્રની અંદર જવાબમાં પોઈન્ટ પછી હંમેશા બે સંખ્યા જ લખવાની। ફોર એક્ઝામ્પલ, ધારો કે આપણો જવાબ આ ટાઈપનો આવે છે, તમને હું અહીંયા બેટા સમજાવું, જુઓ અહીંયા ધારો કે જવાબ છે આપણો કે 35.36 અને પાછળ 4 3 આ ટાઈપની સંખ્યા છે, ધારો કે કેલ્સીમાં આવે છે। તો ત્રીજો આંકડો જોવાનો, 5 કે 5 કરતા નાનો આંકડો છે, હા જો ત્રીજો આંકડો 5 થી નાનો હોય તો એ લખવાની જરૂર નથી, જવાબ મળી ગયો આપણને 35.36। પણ ધારો કે આની પાછળ છે 7
तो तीजो आंकड़ो जरे पांच अने पांच करता मोटो है ने बेटा तो आगर तमारे एक प्लस करवो पड़े तो आज छ छे ने एनी जग्या पर कितला आवे सात आवे सर यहां पांच होत तो पण तमारे बेटा आगळना आंकड़ा एक प्लस करवो पड़े पॉइंट पछी जवाब में ऑलवेज तमारे लखवाना छे बे झाकड़ा आजे तीजो आंकड़ो छे एनी संख्या पांच के पांच करता मोटी होय ने तो आ आंकड़ा में तमारे प्लस एक लखवू पड़े ए आपड़ा आंकड़ा शास्त्र नो नियम छे જે નિયમ તમારે બધા દાખલામાં બેટા ફોલો કરવાનો છે તો ધ્યાન દીજો બેટા કેટલું સહેલું થઈ ગયું મધ્યક મેળવવાનું કામ માત્ર અવલોકનો આપેલા હોય તો આનો ઉપયોગ કરો અવલોકનને આવૃત્તિ હોય તો આનો ઉપયોગ કરો અને વર્ગને આવૃત્તિ આપેલી હોય તો આનો ઉપયોગ કરો આપણી જે એસે 1 છે ને એસે 1 ની અંદર આ ટાઈપના બે દાખલા તમને 5-5 માર્ક્સની અંદર પૂછાય તો 10માંથી 10 માર્ક્સ તો બેટા આરામથી પોકેટની અંદર મૂકી દો ને એવો સિમ્પલ દાખલો છે અને ટૂંકી રીતવાળી મગજમારી તો આપણે કરવાની છે જ નહીં આપણે દાખલો ઓલવેઝ સીધી પદ્ધતિએ જ ગણવાનો છે તો આજની આપણી આ ચર્ચાને બેટા આપણે અહીંયા અટકાવી દઈએ છે આવતા લેક્ચરની અંદર ફરી પાછા મળીશું ત્યાં સુધી બધા વિદ્યાર્થીને ગુડ બાય હરિયો તમારો દિવસ બેટા શુભ રહે આભાર બેટા